नमस्कार, आदाब, सत श्री अकाल, जय श्री कृष्ण, हैप्पी न्यू ईयर फ्रॉम किशोर काका। थैंक यू। बीजा लोगों ने कहो जो ओके बॉय कंटिन्यू गुस्सा नहीं मारे। रेडियो सिटी जोक स्टूडियो मा नवा वर्षे आपनो स्वागत छे। पण बधु जूनू जूनू तो छे, आम खाली आम तारीख बदलाई गई होय ने एवुं लागे छे, बधु रूटीन आम सेम ज लागे छे। बोलो। पण ए तो एवुं होय ने यार, कोई दिवस कंकोत्री पर एक्सपायरी डेट लखी होय छे? ना। કોઈ દિવસ ઇંગ્લેન્ડ ની રાણી હોય એ આમ પલાઠી વાણી આમ નીચે જમવા બે જાય? અરે પણ હવે રાણી હોય તો એને તો એનો મોભો સાચવો પડે કે નહીં? બસ તું એવી રીતે આપણું રૂટીન આચવી લે। કઈ ટાઈપ ના ઉદાહરણ આપો છો યાર? તું તારો સેલ્ફી ફોટો પાડીને ઓઇલ એક્સ પર મૂકી દે તો કોઈ ખરીદે? એ ચાલો ચાલો, હવે 31st ની ડીજે ની નાઈટ માં આપણે ગયા હતા ને હમણાં, ત્યારે યંગ છોકરાઓ મારી સાથે ડાન્સ કરવા માટે પડા પડી કરતા હતા। પડા પડી નતા કરતા, પડી જતા હતા। એક જણે તો એવો પાડ્યો કે ઉભો થયો તારે ખુલ્લી કાતર જેવો લાગતો હતો। કોણ જેલા? હેપી ન્યુ યર કાકા, ખોલો દરવાજો ખોલો। આશિકો છે બધા, તને કહું બધું, તું જોડે મસ્ત ગીત વગાડ ને, પુષ્પક ફિલ્મ નું વગાડજે। નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ ઇયર। રેડિયો સિટી જોક સ્ટુડિયો પર કિશોર કાકા સાથે અત્યારે વાત ચાલે છે। 31મી ડિસેમ્બર સેલિબ્રેટ કરીને આવ્યા છે એ તો આને છે ને પાસીસ મળેલા એટલે મારે જવું પડ્યું એમ। મને મળ્યા તા, બોલ, મારી સોસાયટીમાં અલ્પેશ ખરો ને, તો એ કોક ફોન માંથી આવ્યો છે। ફોન માંથી નથી, કેલિફોર્નિયા માંથી આવ્યો છે, એવું કેવાય? તું તો યાર બસ હવે મારા પાસ ની વાત કરો તો ને હવે તો છે ને અલ્પેશ મને કે ખાખી ડીજે નાઈટ ના પાસ પડ્યા છે, રાત્રે ડાન્સ કરશું, પછી લોંગ ડ્રાઈવ પર જશું, પછી ડ્રિંક્સ પીશું, પછી સવારે વહેલો મુકતો જશું, લેટ્સ હેવ અ નાઈટ આઉટ બીપાસા બાસુ। શું વાત કરો છો? મને પણ ડાઉટ ગયો એટલે મેં તો કીધું મેં ગોટે આમાં હું આની હાથે જ છું, હું મારો પણ પાસ કર ને, તો આની એકલી તો નહીં મોકલું યાર। સક્કી માઇન્ડ ના ના, બરાબર છે કાકા, ગમે તો યાર આપડી વાઈફ છે। આપડી એટલે શું? એટલે તમારી એમ યાર, તમે પાસ નો ટોપિક ની વાત કરો ને યાર, વાત આગળ વધારો ચલો। એટલે પાસ પર છે ને લખેલું ઉજવો ડીજે નાઈટ વિથ ચુડાસમા બ્રધર્સ। ચુડાસમા બ્રધર્સ બહુ જાણીતું નામ છે, એ લોકો છે ને રોકિંગ સ્ટાઇન માં ટીમલી પણ વગાડી દે છે। અચ્છા, પણ પ્રોબ્લેમ ક્યાં થયો? હવે છે ને આ લોકો થીમ પાર્ટી રાખે છે, એટલે થીમ લા યાર, પેલો ધારો કે તમે બોલીવુડ સ્ટાઇલ હોય તો બધા એક્ટર જેવા તૈયાર થઈને આવ્યાનું, એનિમલ થીમ હોય તો બધા પ્રાણીઓ જેવા તૈયાર થાય, અમારે છે ને એની માને જંગલ આફ્રિકન થીમ હતી, એટલે છે ને આ જંગલી બનેલા બોલ ટાર્ઝન ના ભત્રીજા જેવા। હવે શિયાળામાં આનો ઉત્સાહ પૂરો કરવા મોગલી જેવો તૈયાર થયેલો એ છે ને, હું તને બધું ડિટેલ માં કહું છું, તું ગીત વગાડ ને આમ, ચટ્ટી પહેન કે ફૂલ ખીલા હૈ, ચડ્ડી પહેરો તો ફૂલ કેમ નું ખીલે યાર, અમાર તો એલા ખાતર પાણી નાખો તો જ આવે મારી મેલડી માં, તું ગીત વગાડ ને આ તો બકવાસ કરે છે। નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ ઇયર। રેડિયો સિટી જોક સ્ટુડિયો પર કિશોર કાકા સાથે 31st ડિસેમ્બર સેલિબ્રેટ કરીએ છે, જો કે મસ્ત સેલિબ્રેટ કરીને આયા છે એ વિશે વાત ચાલે છે। એટલે કાકા, પાસીસ તો જાણે તમને મળી ગયા અને જંગલ આફ્રિકન થીમ હતી બરાબર? ઠંડી ચડી ગયેલા, બહુ ઠંડી, આખા શરીર પર ખાલી પેલા પતરવેલ ના પાના બોંધેલા, ફર્સ્ટ ટાઈમ બકરી અને ગાય થી ગભરાતો હતો। બોલું, પાર્ટીમાં ખુરશી ના બદલે લોકો મને એવું કે બાર કુંડા માં બેહો, કોઈ મને તો પૂછો હું કેવી તૈયાર થઈ હતી, મારી સાસુ જેવી। ચુપ રહો, હવે જંગલી ડ્રેસ હતો એટલે એવું નહીં કેવાનું, એને છે ને નાનો પેલો પડદો પહેરેલો, સ્કર્ટ હતું, હવે એમાં છે ને આમ એક ચિત્તા ની પ્રિન્ટ હતી, નાનકડો આમ તો ચિત્તો હતો, પણ આને પહેર્યું ને તો ચિત્તો એકદમ મોટો થઈ ગયો, 3D ચિત્તો લાગે તને આમ। એ તો હવે સ્ટ્રેચેબલ સ્કર્ટ હતું એટલે હવે એટલે ચિત્તો મોટો લાગે,
પછી તો અમે તૈયાર થઈને આમ રિક્ષામાં બેઠા તો રિક્ષા વાળો એની મને એડ્રેસ પૂછ્યા વગર એક વાર તેને સીધી ઉપાડી જ લીધી એને એમ કે આ લોકોને જૂમા મૂકવાના હશે. તો પછી મેં કીધું લા કે એવું નહીં ભાઈ, અમે રોજ આવા નહીં પડતા, આ તો થીમ છે આફ્રિકન એમ. પછી માંડ એડ્રેસ પર ઉતાર્યા, પછી રિક્ષામાંથી પાંદડા સાફ કરાયા, મારી પાસે બધું બહુ થયું, એ બધું જા દે. પછી એન્ટ્રન્સ પર અમે ગયા ને તો ચાર પાંચલા બધા પેલા પહેલવાનો પેલા સિન્ટેક્સ ના પીપડા જેવા ઉભા થયા. એ બધા બાઉન્સર્સ કહેવાય. તો એક બાઉન્સર એટલે મને એવો બાઉન્સ કર્યો ને, કેમ આ લોકો છે ને આમ એન્ટ્રન્સ પર લોકોને આમ હાથ પર સિક્કો મારે એટલે તો જ તમારી એન્ટ્રી થાય. હા, આજકાલ બધું આવું ચાલ્યું છે. પણ મેં તો કઈ પરબીડ્યું છું, ધડ દઈને છાતી પર સિક્કો માર્યો, લા નીચે પડી ગયા. બોલ, છાતીમાં દુખતું તું એમને. 40% પોંદડા તો તઈ જ કરી ગયેલા. પેલા સંસ્થા વાળા પેલા ધબડો વેચવા આવે ને એવો લાગતો તો હું. એ બધો ચોળો પાર્ટી કેવી રહી કોને યાર? સખત લા. અરે વાહ, સખત ખરાબ એમ આખું આપડી લે. સમજ જ ના પડે કશું. મને બધી સમજ પડતી હતી, હું બધું કહીશ તને. તું મસ્ત ગીત વગાડ. આમ સાયકલ નું કોઈ રિમિક્સ છે? હે, તું વગાડે ભાઈ, તને કઈ સમજ. તું તારી રીતે વગાડ લે. નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર. રેડિયો સિટી જોક સ્ટુડિયો પર કિશોર કાકા સાથે આપણે બેઠા છે. 31 ડિસેમ્બર ની ઇવનિંગ સેલિબ્રેટ કરીને આવ્યા છે આ લોકો અને એ વિશે વાત ચાલે છે. તો કાકા, કેવું રહ્યું એ તો કહો. એટલે અમે છે ને પાર્ટીમાં બેરે બેરે તો અંદર ગયા. કેમ બેરે બેરે? પાસ તો હતા યાર. પણ એમાં એવું લખેલું કે 35 થી ઉપર એલાઉડ નથી. તો મેં એમને કીધું કે હમ 35 સે જ્યાદા નહીં, હમ 1.5 લોગે. અરે ઉંમર નું કહેતો તો હવે. પછી તો મેં છે ને એમને મેસ લગાડી, આખા મોડા પર કડા કડા કરી નાખ્યા. એટલે છે ને કેવું, એમને ઉંમર નો ખ્યાલ જ ના આવે. આવું બધું કરીને અમે અંદર ગયા. અને શું પાર્ટી ચાલતી હતી લા. આડે ધડ લોકો નાચેલા. કપલ ડાન્સ ચાલે. બોલ, તોય તમે મારી સાથે ડાન્સ તો ના જ કર્યો ને. પણ તારી આ તો કપલ ડાન્સ એટલે ગ્રુપ ડાન્સ જેવું લાગતું હતું લા. જાઓ ને હવે. આ તો કેવા છે ખબર છે? એક મસ્ત છે ને બ્યુટીફુલ છોકરી ત્યાં ખુરશી પર બેઠી હતી. તો આ ત્યાં પહોંચી ગયા. બોલ, અને કે એક્સક્યુઝ મી મેમ, તમે ડાન્સ કરશો? તો પેલી શરમ આવી ગઈ. બોલ, અને કે હા. પછી તો મેં કીધું તમારી ખુરશી મેં લઈ લઉં, મારે તો ખાલી બેવું છે યાર. શું યાર કાકા? એટલે પણ કઈ સમજ પડવી જોઈએ ને યાર, કઈ જાતનું મ્યુઝિક વાગે, કઈ જાતના સ્ટેપ્સ ચાલેલા. નાની નાની, હાવ નાની નાની એનાઉન્સમેન્ટ થાય ને તો એ લોકો ચીચરે પડે. ખુશ થઈ, આટલા બધા ખુશ લોકો જે હું મને આજે જ ખબર પડી. છેલ્લી રાત હોય તો એવું જોઈએ ને. પછી તો ન્યુ યર રિઝોલ્યુશન લેવાનું હોય કાકા, જે નોર્મલી આમ જોવા જઈએ તો અઠવાડિયાથી વધારે ટકતું નથી હોતું. ન્યુ યર રિઝોલ્યુશન તો મારા મમ્મી પપ્પાએ લીધેલું. આઈ વોઝ બોર્ન ઇન સપ્ટેમ્બર. નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર. રેડિયો સિટી જોક સ્ટુડિયોમાં અત્યારે આપણે કિશોર કાકા સાથે બેઠા છે અને 31 ડિસેમ્બર સેલિબ્રેટ કરીને આયા છે આ લોકો, એટલે એ વિશે વાત ચાલે છે. તો કાકા, ડીજે પાર્ટી કેવી રહી એ કહો. ચાલો, બધું એ થીમ પ્રમાણે જ હતું. જંગલી આફ્રિકન સ્ટાઇલ, આફ્રિકન સ્ટાઇલમાં ડાન્સ કર્યા. તો આ લોકો કેવું સ્પેશિયલ ડાન્સ ગ્રુપ બોલાયું હતું. આપણને એવું થાય કે આ લોકો કઈક થઈ ગયું છે એમ. ડાર્ક ચોકલેટ જેવા દેખાયા બધા. હોટ તે જોયા હોય ને, હોટ તો ભાખરવાળી જેવા એમ જાડા. હાથમાં દંડા પકડેલા અને એની ઉપર ખોપરી હતી. તો એમાં છે ને કોઈ કેમને ધક્કો માર્યો કે તમે પણ આટલા બધા પાંદડા પહેર્યા છે ને તો તમે પણ ઉપર સ્ટેજ પર જઈને નાચી આવો. તો મેં તો ગયો લા ઉપર લા. તો મેં ડાન્સર આમ પેલી જોઈ ને તો આમ મારી સામે દાંત કાઢી નામ કે આવું હશે મારા પર. તો મેં એમને કીધું કે મેં ઈશારાથી એમને કીધું કે મસ્ત કરો છો તમે લોકો એમ. તો મને કે બધું બરાબર, પણ કે સ્ટેજ માટે હે ના કરી જાવશો તમે, એમ એક ઢીક મેલે ને તમને ઢીક. લે, એ લોકો ગુજરાતી માં બોલ્યા. મને પણ નવાઈ લાગી ગયેલા. મને તો કદાચ 31 માટે કદાચ શીખ્યા હશે. પછી મેં પૂછ્યું, મેં કહું વિચ કન્ટ્રી, મેં કહું વિચ કન્ટ્રી ભાઈ, વિચ કન્ટ્રી. તો મને કે ભાઈ અહીંયા અમે જુનાગઢ ના છીએ, કે જીજે 11. અમે છે ને સિદ્ધિ લોકો છીએ, એટલે હાલે ગલગોટા બહુ મગજમારી કરતો નહીં ને, તો આ ભાલો ઘુસેડ દે. પછી બહુ ધમકી આલી લે મને. તો મારું તો લા ટેમ્પર ગયું. હા, સખત ટેમ્પર ગયું. એટલે પછી મેં તાત્કાલિક એટલે સોરી કહી દીધું. પછી ઉતરી ગયું નીચે એમ. લબાકા લીધા ને? લબાકા એટલે એ લોકોને રોજનું હોય યાર.
આપણે પોંદડા પહેરીને સંઘર્ષ ના થાય યાર. તો એવા ને એવા બોલ કોન્સ્ટન્ટ ડાન્સ કર્યો આપણે. પણ યાર ત્યાં જળ જેવું મને બનાવેલો, કેવો તૈયાર કરેલા, સ્થિર ઉભો રહેતો હતો ને તો બે જણા એને થૂકી ગયા મારા પર, બે વાર તો કબૂતર બેઠુલા, એટલે મારે કઈક ને કઈક હલન ચલન ચાલુ રાખવી પડે યાર. તમે કેટલા ક્યુટ છો હો. જાને લે, તો ગીત વગાડ ને. ડીજે વાળા ભાઈ મારું ગીત વગાડી દો, ડીજે વાળા ભાઈ મારું ગીત વગાડી દો. બે તું વગાડ ના, ગાયા જ કરશે યાર. નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર. રેડિયો સિટી જોક સ્ટુડિયો પર અત્યારે આપણે કિશોર કાકા સાથે બેઠા છે. 31st ડિસેમ્બર સેલિબ્રેટ કરીને આયા છે, પાર્ટી વિશે વાત ચાલે છે, એટલે શું થયું કાકા એક્ઝેક્ટલી પાર્ટીમાં? પછી તો છે ને હું બધા બહુ લોકો સાથે નહીં બોલ. શું આવું બોલાય? લે રેન ડાન્સ કર્યો એવું બોલ ને યાર. હા ભાઈ, હવે એમાં કેવું હોય ખબર છે, આમ ઉપર બધી પાઇપો લગાડી હોય, એમાં આમ ઝીણા ઝીણા કાણા હોય, તો જયારે ટાંકી માંથી પાણી છોડે ને તો બધા પર વરસાદ પડે, આમ શાવર થાય બોલ. આમ જંગલ આફ્રિકન થીમ માં તો એવું લાગતું હતું જાણે આમ વરસાદ જ પડતો હોય જંગલ માં. ઉપરથી તું જોય ને આમ તો બધા એવું લાગે જાણે ડીડી ગિરનાર પર પેલા ડ્રીપ ઇરિગેશન ની શાકભાજી ઉગાડવાનો પ્રોગ્રામ ચાલતો હોય. ધડાધડ લોકો લપસીન પડેલા, ચાલુ ચાલુ પાણી, ચાલુ ચાલુ એટલો વરસાદ પડ્યો ને એ લોકો કે મેં પહેરેલા જે પોંદડા હતા ને એમાં બે નવા ઉગ્યા. અને બંધ થયા પછી જે લોકોને ઠંડી ચડી ગઈ છે, શાંતિ થી બેઠા હોય ને તો ધ્રુજ્યા જ કરે એમ, અને હવા અવાજ આવે, સોપારી મોડા મૂકેલી બે મિનિટ માં ચવાઈ ગઈ બોલ. બસ હવે સવાલ નંબર 723, વેર્સ ધ પાર્ટી ટુનાઈટ? અને એનો સાચો જવાબ છે ઓન ધ ડાન્સ ફ્લોર. પત્યું? હમ, તો વગાડ ભાઈ તું. નમસ્કાર, આદાબ, જય શ્રી કૃષ્ણ, સત શ્રી અકાલ. રેડિયો સિટી જોક સ્ટુડિયો પર અત્યારે આપણે કિશોર કાકા સાથે બેઠા છે. 31st નાઇટ સેલિબ્રેટ કરીને આયા છે, પાર્ટી કરીને આયા છે, એ વિશે વાત ચાલે છે. તો કાકા કેવી રહી પાર્ટી? એ તો કહો. હું તો લા છૂટો છવાયેલો આમ ફર્યા જ કરતો હતો, કોઈ લેવા દેવા વગર નો માણસ લાગતો હતો એ પાર્ટીમાં. હું તો છે ને ફૂલ ટુ સેલિબ્રેટ કરતી હતી બોલ, બધા સાથે ડાન્સ કરી આવી, એટલે જ ફરતો હતો મેં. પણ યાર એમાં એમાં છે ને ડીજે નું એનાઉન્સમેન્ટ થયું. હા, Ladies and gentlemen, presenting tonight, DJ from California, Mr. Jitendra Chulasama. એટલે છોકરીઓ તો ચીચારીઓ શરૂ કરી. Oh my God, મારો જીત્યો, જીત્યો, I love you. મેં બે વાર ડીજે વાળા પાસે ગયેલો, મેં મેં જોયું હોય પેલી એક કાળા કલર ની ડીશ હતી એની પાસે, તે ઘસ્યા જ કરે. મેં કીધું આમાં છે ને ઊંઝવાનું તેલ નાખતો છે, સ્મૂથ થઈ જશે. પછી પછી કઈ નહીં, એને કઈક ઈશારો કર્યો તો બે બાઉન્સરો ઉપર આયા, મને આમ બોડી બતાડે આમ, તો હું એટલે પહેરેલા પોંદડે નીચે આવી ગયો. પછી મને ખ્યાલ આવી ગયો ટૂંકમાં કે અહીંયા કોઈને સલાહ નહીં આપવાની યાર, અને નીચે બધા આડેધડ નાચેલા. હાઉ મેં બે ચાર વાર તો આમ અલગ અલગ સ્ટેપ ટ્રાય કર્યા, આમ અઘરું હતું, પણ લગભગ મારા 7 લાખ કોઈએ ફોટા પાડ્યા. બે 7 લાખ ફોટા નહીં યાર, એવી ડિસ્કો લાઇટ આવે છે, કોન્સ્ટન્ટ લપજબ લપજબ ફ્લેશ પડ્યા કરે એમ. એવું એવું ખબર હતો કેવું જોઈએ, મેં તો કેટલું ગણી કાઢ્યું યાર, બે વાર ભૂલ પડી તો પહેલેથી ચાલુ કરેલું. સાવ ટાઈમ બગાડ્યો છે આપણે બોલો, અવલ અટુડા વેડા કરીને છેલ્લે અમને કાઢી મૂક્યા. કેમ? એમાં પેલું છે ને કાઉન્ટડાઉન ચાલુ થયેલું, પેલું 12 વાગતા હતા ને તો એમાં બધાએ એવું ચાલુ કર્યું, પેલું હોય ને પેલું 10 9 8 7. તું એટલી બધી એક્સાઇટ થઈ ગઈ ને કે વાવ, બસ તો એટલે 5 4 3 2 1 થયું, એમાં તો આ ઉછળી એટલી ફૂલ એક્સાઇટમેન્ટ મને કે આમ હાથમાં જે ભાલો હતો ને છૂટી ગયો, અને કોકને ગોચાઈ ગયો. ફટ દઈને મને એવો લાફો માર્યો ને બાકીના 30% પોંદડા ખરી ગયા, અને સીધા બહાર કાઢી મૂકેલા. બધું ડ્રિંક્સ અને મેઇન ફૂડ છે ને બધું 12 વાગ્યા પછી જતું લાય, બધું ચૂકી ગયો બોલ. પણ ઘરે આવીને તો મેં જમાડ્યા હતા જ ને.
ને એના માટે આપણે થોડો પાસ લીધેલો યાર. યાર એવું તો કાકા બહાર જમી લેવાનું યાર. એટલે બહાર પોલીસે રાત્રે માર્યો મને. કહું તને તું ગીત વગાડ ને. કોઈ પોલીસ પરેડ નું વગાડ છે ને જાને યાર. નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર. રેડિયો સિટી જોક સ્ટુડિયો પર અત્યારે આપણે કિશોર કાકા સાથે બેઠા છે. 31st નાઇટ સેલિબ્રેટ કરીને આયા છે, પાર્ટી કરીને આયા છે. એટલે કાકા, તમને ડીજે પાર્ટી માંથી રાત્રે 12 વાગે તો કાઢી મૂક્યા, પછી પોલીસે પકડ્યો, આ બધું શું પણ યાર? હવે આફ્રિકન થીમ ડાન્સ માંથી બહાર આવેલા તો પોંદડા પહેરીને બહાર રસ્તા પર રિક્ષા શોધતો હતો. થાકી ગયેલા ને એટલે પછી છે ને આડું અવડું ચાલ્યા કરતા હતા, તો પોલીસ વાળા ને એમ થયું કે એમણે દારૂ પીધો છે. હા, એ 31st ના બહુ ચેકિંગ હોય છે કાકા. અલા, પણ જે પોલીસ વાળા મને પકડ્યો ને એ વારે ઘડે મને કિસ 2 વાર યાર ના હોય, 2 વાર તો પાછળ હું ખસી ગયો યાર. તોય આવે પપ્પી કરવા. મેં એમને કીધું કે દેખો કોન્સ્ટેબલ ભાઈ, મેં ઇસ ટાઈપ કા આદમી નહીં હું, મેરી તો વાઇફ ભી હૈ, કાયદેસર કી બીવી રખતા હું. તોય આયો ફરી પપ્પી કરવા, એટલે પછી મેં લાફો મારી દીધો યાર. ના હોય એ તો શું કરવાનું યાર. એ છે ને મોડું સુંગવા આવતો તો પપ્પી કરવા નતો આવતો કે તમે દારૂ તો નથી પીધું ને. હલા, પણ તો પેલું મશીન રાખવાનું ને યાર, ફૂંક મારવા વાળું. પછી તો એટલે બહુ માર્યો મને. ઓન ડ્યુટી પોલીસ ને કે લાફો મારો છો એવું કે તમે દારૂડી આજ છો કે નક્કી, શરીર પર એક કપડું છે નહીં, પાછા વાઇફ રાખો છો કે કેટલું સમજાવ્યા મેં. મેં કીધું કે આફ્રિકન થીમ ડાન્સ પાર્ટી હતી ને એમાંથી આવ્યો છું એટલે આવો છું, બાકી હું કપડા પહેરી નીકળું છું યાર. તો પછી એને પેલું ભૂંગરું કાઢ્યું. પેલું ઉત્તરાયણ માં નહીં પેલું વગાડવાનું નથી આવતું, પેલું આમ પતંગ કપાય તો પેલું પું પું વગાડવાનું, પેલું લા પેલું બતક જેવો અવાજ નહીં આવતો. તો મોટું જે કાણું હતું ને એ એના તરફ એને રાખ્યું અને નાક રાખ્યું અંદર, અને નાની સાઈડ થી મને કે ફૂંક મારો. તો મેં ફૂંક મારી તો આ આ આ એવો અવાજ આવ્યો. તો એટલી વારમાં તો પીઆઈ આયા કે તમે કારના શું ટાઈમ પાસ કરો છો કે કારનો જોઉં છું કે ગાલી દો કે આને અંદર ગાલી દો. તો એ લોકોના માણસો આવ્યા અને મારા ફોટા પાડ્યા યાર, ખચ ખચ ફોટા પાડી દીધા. તને ખબર છે આ વખતે પોલીસ ખાતાના જે 2016 નું જે કેલેન્ડર આવશે ને એમાં મારો ફોટો મુકાવાના છે. પણ જે હોય આફ્રિકન થીમ ના જ જોઈએ એવું લાગ્યું મને. મને વાગ્યું ત્યારે અને લાગ્યું. પણ હવે આ વર્ષ બદલાઈ રહ્યું છે કાકા, કેવું લાગે છે? બહુ દુખે છે. ચલો હવે આપણે જઈએ, કેમ કે હજુ તો અમને બામ લગાડવાનો છે અને પછી મારે ઉત્તરાયણ પર ની હજુ શોપિંગ બાકી છે. જો હવે ઉત્તરાયણ લઈ અસલી આગાસીન થી પાડશે મને જોજે આ વખતે. ના ના, હવે ચલો ને હવે સીધા સીધા.